હલો ફ્રેન્ડ્સ, તમે અત્યાર સુધી અલગ અલગ પ્રકારના ફ્લેવરની સેવ ખાધી હશે, પણ આજે આપણે અલગ જ ફ્લેવરની સેવ બનાવીશું. આપણે પાણીપુરી ફ્લેવરની સેવ બનાવવાની છે. તેના માટે 1 કપ પુદીનો લેવાનો છે, 1 કપ કોથમીર લેવાની છે. તેને આપણે મિક્સર જારમાં લઈને થોડું પાણી નાખીને ક્રશ કરી લેવાનું છે. આવી પેસ્ટ બનાવી દેવાની છે. હવે આપણે એક બાઉલમાં 2 બાફેલા બટાકાને છીણીને લીધેલા છે. તેને આપણે આ રીતે ચમચીની મદદ 1 ચમચી પાણીપુરીનો મસાલો નાખેલો છે. 1/2 ટીસ્પૂન સંચળ પાવડર લેવાનો છે. મીઠું લેવાનું છે 1/2 ટીસ્પૂન. હિંગ લેવાની છે 1/4 ટીસ્પૂન. હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. બરાબર એને મિક્સ કરી લેવાનું છે. બટાકાના કંઈ ગાંઠા વાટા હોય તો તેને ચમચીની મદદથી ભાગી નાખવાના છે. હવે મિક્સ થઈ ગયું છે. તેમાં 1 ટેબલસ્પૂન લીંબુનો રસ, 2 ટેબલસ્પૂન તેલ લેવાનું છે. રૂમ ટેમ્પરેચર વાળું તેલ જ લેવાનું છે, ગરમ તેલ નથી લેવાનું. હવે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે મિક્સ થઈ ગયું છે. હવે આપણે કોથમીર પુદીનાની જે પેસ્ટ બનાવી હતી તે નાખીને મિક્સ કરી લઈશું. બરાબર આને મિક્સ કરી લેવાનું છે. ચમચીથી દબાવીને બરાબર મિક્સ કરી લેવું. ના ફાવે તો વિસ્કરની મદદથી પણ તમે મિક્સ કરી શકો છો. આ રીતે મિક્સ કરી લેવું તો પ્રોપર મિક્સ થઈ જશે. જો તમે જોઈ શકો છો પ્રોપર મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે 2 કપ બેસન નાખ્યું છે. તેને આપણે મિક્સ કરી લઈશું. ગાંઠા ના રહે એ રીતે એને બેટરને મિક્સ કરી લેવાનું છે. એવું લાગે તો તમે લોટને ચાળીને પણ લઈ શકો છો. ત્રણ ટેબલસ્પૂન ચોખાનો લોટ લીધો છે. તેને આપણે મિક્સ કરી લઈશું. ગાંઠા ના રહે એ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. જો હજુ ગાંઠા દેખાઈ રહ્યા છે તેને આપણે મિક્સ કરતા રહેવાનું છે. જો મિક્સ થઈ ગયું છે, પણ હજુ બેટર આપણું ઢીલું છે. હજુ બીજું બેસન આપણે નાખવું પડશે. હજુ આપણે બીજું બેસન જોઈશે. હજુ ફરીથી તેને આપણે મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે, ગાંઠા ન રહે તે રીતે. ટોટલ આપણે 3 કપ બેસન લીધેલું છે. તેને પ્રોપર મિક્સ કરી લેવાનું છે. હજુ ચમચીથી પડી જાય છે. ચમચીમાં રહેવું જોઈએ, આસાનીથી પડે નહીં એવું બેટર થવા દેવાનું છે. ટોટલ આપણે 3 કપ બેસન જ લેવાનું છે. તેનાથી મિક્સ થઈ જશે. કદાચ જો તમારું પાણી વધારે થઈ ગયું હોય તો તમે થોડો લોટ નાખીને આ રીતે બનાવી શકો છો. જો તમે જુઓ છો આસાનીથી ચમચીમાંથી પડતું નથી, એટલે આપણું બેટર પ્રોપર રેડી થઈ ગયું છે. આપણે આ સંચો લઈ લીધો છે, તેને તેલથી ગ્રીસ કરીને રાખેલો છે. પ્રોપર આને આ રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું છે. હવે તેને બેટરને આપણે અંદર ભરી લઈશું. અડધાથી થોડું ઉપર લેવાનું છે.
પોણો જેટલો સંચો ભરી લેવાનો છે. હવે આપણે સંચાને બંધ કરી લઈશું. સંચો આપણો ફિટ થઈ ગયો છે, તેલ આવી ગયું છે. હવે આપણે સેવ પાડી લઈશું. જ્યારે સેવ તમે નાખો ત્યારે ગેસ ધીમો રાખવાનો છે અને સેવ અંદર નાખો પછી ગેસ મીડિયમથી હાઈ ફ્લેમ પર જ રાખવાનો છે, જેથી સેવમાં તેલ ના ભરાઈ જાય અને સેવ આપણી પ્રોપર તળાઈ જાય. અને બબલ્સ ઓછા થાય ઉપર પછી સમજવાનું કે નીચેથી સેવ તળાઈ ગઈ છે. પછી આપણે એને બીજી બાજુ પલટવાની છે. જો બબલ્સ ઓછા થઈ ગયા છે. હવે આપણે તેને બીજી બાજુ પલટી દઈશું. બહુ લાલ થવા દેવાની નથી. જો તમે જોઈ શકો છો. હવે આપણી સેવ તળાઈ ગઈ છે અને થઈ ગઈ છે. હજુ થોડી ગરમ છે એટલે એના ટુકડા બરાબર થતા નથી. ઠંડી થશે એટલે પ્રોપર થઈ જશે. જો આપણી સેવ તૈયાર થઈ ગઈ છે અને આપણે એને સર્વ કરી છે. તમારે આના ઉપર પાણીપુરીનો મસાલો ભભરાવો હોય તો પણ ભભરાવી શકો છો. રેડી છે. એન્જોય.